હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ તોરલ સિક્રેટ રેસિપીઝ. આજે આપણે મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ તવા પુલાવ બનાવશું. બહુ જ ટેસ્ટી અને જલ્દીથી બની જાય એવો આ તવા પુલાવ કોને ન ભાવે. તો ચાલો આપણે બનાવીએ તવા પુલાવ. તો સૌથી પહેલાં મેં અહીંયા ગેસ ઉપર 1.5 લીટર પાણી ઉકાળવા મૂકી દીધું છે અને એની અંદર આપણે 1.5 કપ બાસમતી ચોખા નાખશું. આ ચોખાને મેં ધોઈને રાખ્યા છે. એમાં આપણે 1 ટેબલસ્પૂન રિફાઇન્ડ ઓઇલ, અડધો ટીસ્પૂન મીઠું અને અડધા લીંબુનો જ્યુસ નાખી દઈશું. લીંબુનો જ્યુસ નાખવાથી ભાત એકદમ છૂટો છૂટો થશે અને એનો કલર પણ સફેદ થશે. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી અને 5 મિનિટ માટે ઉકાળવા રાખશું. તો 5 મિનિટ પછી આપણે આ ભાતને ચેક કરી જોઈએ. ભાત લગભગ 90% ચડી ગયો છે. તો આપણે જ્યારે આ ભાતના દાણાને આ રીતે આંગળીઓ વચ્ચે દબાવશું તો એ દાણો તૂટી જશે. તો આ 90% ભાત તૈયાર થઈ ચૂક્યો છે. હવે આને આપણે ઓસાવી લઈશું. તો મેં એક કાણાવાળા વાસણમાં આ ભાતને આ રીતે ઓસાવી લીધો છે અને એને 20 મિનિટ સુધી ઠંડો થવા દીધો છે. તો હવે આ ભાતના દાણા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે અને એકદમ સરસ ફ્લફી ભાત તૈયાર થઈ ચૂક્યો છે. તો અહીંયા મેં એક તવીની અંદર 3 ટેબલસ્પૂન રિફાઇન્ડ ઓઇલ અને 2 ટેબલસ્પૂન બટર લીધું છે. એમાં આપણે થોડુંક જીરું નાખશું, 1 ટીસ્પૂન જીરું અને 2 ડુંગળી જેને મેં બારીક ટુકડામાં કાપી લીધી છે. આને આપણે ફ્રાય કરી લેવાની છે અને જ્યાં સુધી આ ફ્રાય થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો એની માટે મેં 5 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધો છે. એમાં 3 ટેબલસ્પૂન પાણી ઉમેરીને આપણે આને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ ચટણી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ લાલ કલરની ચટણી તૈયાર થઈ છે. તો આ ડુંગળી પણ તૈયાર છે. એની અંદર આપણે આ ચટણી ઉમેરી દેવાની છે અને હવે એને આપણે ફ્રાય કરી લઈશું. લગભગ 2 મિનિટ સુધી ફ્રાય કરશું, જ્યાં સુધી આની અંદરથી ઓઇલ સેપરેટ ન થાય. તો હવે તમે જોઈ શકો છો કે આમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે આની અંદર નાખશું 150 ગ્રામ પાક્કા ટમેટાં. આ ટમેટાને મેં ઝીણા ટુકડામાં કાપી લીધા છે. હવે આપણે આ ટમેટાને સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. એની અંદર આપણે નાખશું કેપ્સિકમ, જે મેં મોટા ટુકડામાં કાપી લીધું છે. એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં આમાં અડધું કેપ્સિકમ લીધું છે. તમને કેપ્સિકમ વધારે ભાવતું હોય તો 1 કેપ્સિકમ પણ નાખી શકો છો. પછી આમાં આપણે નાખશું કોલીફ્લાવર. બહુ થોડું કોલીફ્લાવર લીધું છે. પછી નાખશું અડધો કપ ફ્રોઝન વટાણા, તમે ફ્રેશ પણ યુઝ કરી શકો છો. અને 1 ઝીણું લીલું મરચું ઝીણા ટુકડામાં કાપેલું છે અને થોડી કોથમરી નાખી દઈશું. આ બધી વસ્તુને આપણે બહુ સરસ રીતે મિક્સ કરી લઈશું અને એમાં અડધો ટીસ્પૂન મીઠું નાખશું. મીઠુંને પણ શાકભાજી જોડે મિક્સ કરી લઈશું. જ્યારે આ બધું શાકભાજી સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં નાખશું 2 ટેબલસ્પૂન પાણી. ગેસને આપણે ધીમો કરી લઈશું અને હવે એને ઢાંકીને આપણે 4 થી 5 મિનિટ સુધી શાકને ચડવા દઈશું. તો 4-5 મિનિટ પછી આ શાક સરસ રીતે ચડી ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે એની અંદર 2 બાફેલા બટેટાના ટુકડા નાખી દઈશું. આને પણ આપણે બધા શાક જોડે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો કોઈ બટેટાનો ટુકડો થોડોક મોટો હોય તો આપણે એને તાવીથાની મદદથી થોડાક નાના ટુકડા કરી લઈશું અને એને મેશ કરી લઈશું. હવે આમાં નાખશું 10 થી 12 કાજુ, જેને મેં વચ્ચેથી કાપીને 2 ટુકડા કરી લીધા છે. 1 ટેબલસ્પૂન પાઉંભાજી મસાલો નાખશું. 1 ટેબલસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન મીઠું નાખશું. મીઠું આ બટેટાના ભાગનું નાખ્યું છે. હવે આ બધા મસાલાને સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે ફરીથી એને ઢાંકી અને 2 મિનિટ મીડિયમ આંચ ઉપર ચડવા દઈશું. હવે આમાં આપણે 2 ટેબલસ્પૂન પાણી ઉમેરી લઈશું. એને પણ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાઉંભાજીની ભાજી તૈયાર થઈ ચૂકી છે, જે આપણે તવા પુલાવમાં નાખશું.
હવે આપણે આની અંદર ભાત નાખી દઈશું. ભાત એકદમ ઠંડો થઈ ગયો છે અને એની અંદર કોથમરી અને 1 ટેબલસ્પૂન લીંબુનો જ્યુસ નાખી દઈશું. હવે આ બધી વસ્તુને એકદમ જેન્ટલી એટલે કે હળવેથી ઉપર નીચે આ રીતે હલાવી અને ભાતને મિક્સ કરી લેવાનો છે. તો બધા શાકભાજી અને મસાલો આ રીતે ભાતમાં ધીમે ધીમે મિક્સ થઈ જશે એટલે ચોખાના દાણા પણ તૂટશે નહીં. ફ્રેન્ડ્સ, આ રીતે તવા પુલાવ બનાવવાથી બહુ જ ટેસ્ટી તવા પુલાવ તમે ઘરે બનાવી શકશો. તમને બહારનો તવા પુલાવ ખાવાની જરૂર પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળશું એક નવી રેસિપીની સાથે. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ એન્ડ બાય.